તે છોકરો કલરના ડબલો લઈને આમથી આમ દોડ કરી તો ગોમમાં જ્યાં જેવું ને હું એ રંગાઈ જીયું તો કોઈ ધૂળેટી રમાતી આમ અબીલ ગુલાલ લઈને આવતા અમે તો અમારે અંબા જતા અને અત્યારનો છોકરો તો પાક્કા કલર લઈને આવશે ઓઇલનો ડબલો બબલો બધું લઈને કાળો મેચ કરી દે પછી લડસી ઘેર જઈને માઓ કહેતા આવશે કે અમારા વખત બધા લડતા તો સમારદો કરી દેતા ફટ લઈને પહેલાંના તો બધો હવે તો કોઈના મા બાપ કોઈ કહેવા લડાયું ડાયરેક્ટ સીધી લડાયું જ તો ધૂળેટી તેમાં આઢું ઘેર જવા દે સુખ દુઃખની વાતો કરીએ હવે છોકરો હોળી રમી આપણે તો હું રમવાની તો આઢું ઘેર જીવે નહીં આઢું આવતા નહીં તે આઢું મળતો આવું ને રોટલા બોટલા ખાતો આવું આજ તો ધૂળેટી સણ છોકરે વારે ધૂળેટી રમવા ગયો બપોરે ખાવા આવે નહીં એમ બંને વારે બોલાવા હતા ને ડાકો છે પાડે આપણે છોકરાને છે ના પાડે તો વચ્ચે મને બગાડ દીધો જોજો ચો બગાડ્યો આ તો હાર કોઈ પૈસા આપ્યા ને આખું પોણી મારું ઉપર સોટો હતો ઓઇલનો ડબલો ને સોનનો ડબલો લઈને આવ્યા હતા તારી આગળ છોકરો લાગી ના બહાર નીકળ્યો સારું તો તો મારી પથારી ગોળ થઈ જવાની હે છોકરો બહાર જવું અરે બહાર જવાનું વર્તા આલું તમે પૈસા ઓઇલ તો લાય નહીં ને અને અહીં તો ઉઠીને આવી જાઓ જવા જજો યાર મારા હાથું ઘેર જવાનું પણ ઓઇલ બોઇલ તો લાય નહીં ઓઇલ બોઇલ હા લ્યો 50 રૂપિયા વાપરો હેડો નો લે મારે બહાર જવાનું છે ખબર પડતી નહીં બતાવ રોટી કાઢ દો પોરે છોકરો હું બહાર જતો હતો ઉપર કલર નાખ્યો ખબર નહીં પડતી છોકરા છોકરા હું તહેવાર હું બહાર જતો કલર નાખવાનો ઉપર બહાર જતા હું 50 રૂપિયા તો ઉપર નાખી ઓછું ચાલે યાર તું છોકરાને ખબર ના પડે છોકરા વાત તો સાચી હો તારી લે ખબર તો હતી નહીં બાપ તો દીકરો બે જણા ભેગા થઈ દાદાગીરી છે કઢાયો હમણાં અને છોકરો એ ગામમાં ધૂળેટી રમવા ગયો તો શીખર હજુ આવ્યો નહીં ખાવાની ખાધા વગર જ્યો છોકરોએ ધૂળેટી કરી રેરો કઢાવા ના આવ્યો અહીં ટ્રેક્ટર કહી દઉં તો આ બધું લઈ જાય કૂતરા એમાં ઘેર જવા દે આ છોકરો કહું આટલો નેરિયા મેરિયા હોય ના નગરમાં બગાડશે ધૂળેટી કરી આટલામાં દોડતો હશે તો મને બગાડશે હું ના આવ્યો અને નાયેલો મને બગાડ જાઉં માં જવું પડશે ને કે લડી મારી છે તમારા ઘરમાં હું જતો તો બહાર મારા હગાન ઘેર તે મને આ છોકરાએ મને કલર ને પાણી બધું સોટ્યું એ પછી આ બે જણા લડવા આવી ગયા ચાલે યાર ઓછું ચાલે હું ધૂળેટી મારા હગાન ઘર જતો તો યાર એ 50 રૂપિયા આલે પૂછે વાપરવા એવું ના કરે ને યાર તમાર અરે ઓબા કોકના ઘેર જતા હોય અને તમારે આવું બગાડ 2 મહિનો એક વખત તહેવાર આવે એટલે હું તે 12 મહિનામાં તહેવાર એકવાર આવે તો બગાડવાનો જ હોય તારે છોકરા રમવાનું હોય આપણે મોટોનું લે વચ્ચે પેલા બે તો હાથમાં ના કઈ યુવાને તોડી નાખો તો જેવીતા અરે યાર છોકરાને ખબર ના પડે કેમ તો છોકરાને તો રમવાનો હરખ હોય તારે આપણે નાના હતા એટલે આપણને હરખ નતો રમવાનો એટલે હરખ હોય યાર રમવાનો પણ હરખ હોય પણ હું બહાર જતો તો એટલે જ વાટવાનું યાર આ છોકરાનું ગમે તે આવે આનું એક મોટું જોતા નહીં છોકરાને ખબર ના પડે એટલે ડાયરેક્ટ રંગ લગાડી દે ફરાડી દે છોકરાને તો ખબર પડવાની ઈઓના મા બાપે સંસ્કાર આલ્યો તાને ખબર પડે કે એમાં સંસ્કારની જે વાતો કરી લે તું એનો તે લે જે નેકા એના કલરથી બગાડી દે તું જનતો એ તો પહેલાની વાતો હવે ના કરવાની હોય પણ આપણે નેના આપણે નેના હતા ને તારા નેના મોટા જોતા નહીં આપણે કોઈ બગાડતા હતા આપણે કોઈ એવો હરખ હતો ને એવો આને હરખ છે એવું કોઈ ખોટું ના લગાડવાનું હોય લગીર વાતમાં આ બાજુ જવા દે યાર ત્યાં ખોટા ઝઘડા ના કરો તો વસ્તી રાજી થાય યાર વસ્તી રાજી કરી પેલા આપણે જુવા ચીવી ઉરી રમતા નહીં આ છોકરાનું કોઈ ના આવે એવી આપણે ઉરી રમતા
આ તું એ કોળો કટ લાગી લા આપણે તને કલર કરી દઉં યાર હેપી હોલી એટલે કોડા હોય હેપી હોલી ના કહેવાય ધૂળેટી કહેવાય હા હેપી ધૂળેટી આમાં પેલો ટીને ચાવરે બાચીયા એ બાજી આડે એના બગાડી રવિ આખા ગામમાં ઉપર આખા ગામના બગાડી દી એ ટીને ચાવ ન તો એવો રગડતો એનો હા ગાલામાં આ પોણી તો કોઈ હોલી રમી કોઈ હોલી બોલ જુઆબા હેડ સોલે જડ્યા અરે ઉડીને બાજી મેડમ મુજા લે ટીને તો રગડોળી નાખે ગાલામાં એવું રગદુડીએ આ તો પાછી ધૂળેટી હ તે છોકરો બધા રમતો છે આ હારું હું તો વહેલા વહેલા હેતરમાં આવી જાય હેતરની વાળ કરવાની ને શાંતિથી વાળ કરી દઉં કોઈ આવે ને કે કોઈ નહીં મારા માથા કૂટતો ના થાય કોઈ ના ગાય આ તારું આ તો અમે અત્યારે કોઈક લડાઈ કરવા તો માગી જ હોય અમે શું કરવાનું તાર ના શાંતિથી હેતરમાં કોઈ ઊભા ઊભા કોમ કરે છે સારું આપણે તારની પબ્લિક તો સહન કરે એવી નહીં આ તો પહેલાં સહન કરતા અમારા વખત તો પણ અત્યારે કોણ કરે સહન એટલે દારૂ બધા પીપીને અત્યારે રમતા શું કરવાનું હાલ ખોટી લડાઈ થાય કરતા કોમ કરવું સારું ટીને ચાવરે ઘેર નહીં હોય પાવો આ તો ધૂળેટી એટલે ખેતરમાં જાય આપણે તો ચાલ જેવા તેવા સી ઘેરું લે જવું ડાયરેક્ટ ખેતરમાં જ ના જઈએ ને તું હેતરમાં દેખાતો હીરો નહીં લાગતો લે લે હોય આ તુરેટી રી ની ચરાવવાની હો પેલી ચેલી પેનાઈ હું ઝઘડો કરીને આવ્યો તમે ખબર પડે યાર ગયડા છે તમે ગયડા આ ગયડા છે તમે ખબર પડે લે આ છોકરો અમે ચાલે હું સમજો તમે તમારા જાતના લે પેલા ચાલતું બધું અવાજ આ ના ચાલે બધું લે બધું ચાલો આ તો બોન બધું ભૂલી ગયો લે સમજી જજો લે તમે બે તો પેનાઈ કહેતો તો કે લડાઈઓ કરી છોકરો તું લડાઈઓ કરવા માંડ્યો લડાઈઓ એ વાત સાચી પણ મને નહીં ગમતું આ બધું જો તમે ચોખ્ખું કહું 12 મહિનામાં એક દો તહેવાર આવે મને ગમતું નહીં ના મને ગમતું જ નહીં તો હું એટલે કંટાળી એટલે જ હું આટલા આવતો રહ્યો ખેતરમાં યાર હું કંટાળી એ યાર તું એ લગી વાતમાં યાર આવી ત્યાં ખોટું લગાડી દે ઝઘડા કરી યાર 12 મહિનાને એક તો તહેવાર આવે એમાં યાર તમારી વાત સાચી યાર પણ મારા યાર તમે ઘરેથી આવો છો રમાય આવું યાર ના રમાય યાર હું તમે ઘરેથી આવો પેલા ચાલતું તું એ લગી વાતમાં ખોટું લગાડી લગી વાતમાં અમે ઘરેથી જ હોય ખોટું નહીં લગાડતા કદી હાલે હેડો ને હવે ગોમમાં હેડો હેલો ચાલ હેલો ગોમમાં ચાલ આપ તો સોમલા બગાડી રંગી કરના આ જો કે સોમલો આ ગોડે છે પડી હેપી ધૂળેટી મારા સોમા બતલે લે આ ગોગરું લે વાજી તે બોલ વાળા લે પકડો લે પકડો એટલે રામલાલ નો ખબર પડે મોહને જવા તૈયાર થયો ધૂળેટી આલે તું તુરેટી આમ તું એવું મોહન જીવલું બે મોન આલી બોલ ખબર નહીં પડતી હું લગે બોલે તે આવું કરે લે તું મોન આલે તમોન તારા ભાત હોય મોન આપવાનું તે આવું ના કરાય બાધુએ કરાય ગયડા એ યાર મોન આલતા લગે બોલે તરત મોઢું બગાડ દે યાર તું શરમ નહીં આવતી 12 મહિનામાં એક વખત તહેવાર આવે આ ધૂળેટીનો ચાલો તને ગમમાં આવ્યું તો લેવાનું તાર હા લેડો માતાજી મિત્રો અમારો વિડીયો ખાલી મનોરંજન માટે છે અમારા આ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો શેર કરો અને હા સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં જય માતાજી જય માતાજી હેપી ધૂળેટી ધૂળેટીની બધાને શુભકામનાઓ